समारंभ समाप्त करवानी अनुमति आपो एवी विनंती छे। माननीय राज्यपाल श्री गुजरात राज्यना मंत्रिमंडलनी सौगंध विधि हवे पूरी थई छे। આપણે સૌ પોતપોતાના સ્થાને રાષ્ટ્રગીતના સન્માન માટે ઉભા થઈએ। અને આ સાથે ભૂપેન્દ્ર પટેલનું મંત્રીમંડળ તૈયાર છે। કુલ 17 લોકોએ અહીંયા શપથ લીધા છે, જેમાં 8 કેબિનેટ, 2 રાજ્યકક્ષાના સ્વતંત્ર હવાલા સાથે અને 6 રાજ્યકક્ષાના મંત્રીઓએ શપથ લીધા। સાથે સાથે મુખ્યમંત્રીએ ભૂપેન્દ્ર પટેલે પણ બીજી વાર ગુજરાતના મુખ્યમંત્રીની કમાન સંભાળી છે। પડકારો અનેક છે, જવાબદારીઓ ઘણી છે, પરંતુ એ જવાબદારીઓ ખૂબ જ સારી રીતે નિભાવવાની એક આશા અને અપેક્ષા સાથે પૂરું ગુજરાત અત્યારે આ નવા મંત્રીમંડળને અને ભૂપેન્દ્ર સરકારને અભિનંદન પાઠવી રહ્યું છે। મંચ પર ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવો જેઓ હસતા મોઢે તમામ લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે, અને આ તસવીર જુઓ, આ તસવીર ઘણું બધું કહી જાય છે। ઐતિહાસિક જીત જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નેજા હેઠળ ભારતીય જનતા પાર્ટીએ પ્રાપ્ત કરી છે, અને તેની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને તેમના તમામ નવા મંત્રીમંડળ સાથે તમામ હાજર કાર્યકર્તાઓ તેમજ તમામ મહેમાનોનું અભિવાદન ઝીલતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ બીજા સ્ટેજ પરથી આપ જોઈ રહ્યા છો। અને જો આ દ્રશ્યો ઘણું કહી જાય છે। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે હાથ જોડીને જ્યારે અહીં રહેલા તમામ કાર્યકર્તાઓ અહીં રહેલા તમામ મહેમાનોને બે હાથ જોડીને વંદન કરે છે, આ તેમનું જે ગ્રેટિટ્યુડ છે, આ જે તેમની રીત છે, તે જ તેમને સૌ કોઈથી અલગ બનાવે છે। એટલા માટે તેમને જમીની સ્તરના નેતા કહેવામાં આવે છે, જેઓ દરેક કાર્યકર્તાઓ સાથે દિલથી જોડાયેલા છે, અને એટલા માટે જ તેઓ ગુજરાતનું દિલ પણ જીતતા આવ્યા છે, અને માત્ર ગુજરાતનું નહીં પરંતુ પૂરા દેશનું દિલ પણ તેઓ સતત જીતતા રહ્યા છે। 2014ની વાત કરીએ, 2019ની વાત કરીએ કે પછી 2022માં ગુજરાતમાં ભાજપને મળેલી આ ઐતિહાસિક ભવ્ય જીતની વાત કેમ ના હોય। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ને આ સમગ્ર શ્રેય આપવામાં ગુજરાતનો એક પણ ભાજપનો કાર્યકર્તા પાછો નથી પડતો। તમામ લોકોનું કહેવું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ના દિશા નિર્દેશ હેઠળ જ અને તેમની વિકાસ ગાથાને જોતા જ ગુજરાતમાં તેમને આ ભવ્ય જીત હાંસલ થઈ છે, અને હાલ તો તમામ મંત્રીઓ અત્યારે મંચ પર ઉપસ્થિત છે, તેઓ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને બે હાથ જોડીને વંદન કરી રહ્યા છે। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સાથે મૃદુ અને મક્કમ કહેવાતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ તેમની સાથે હાજર છે। ધીમે ધીમે તેઓ આગળ વધી રહ્યા છે, અને અન્ય જે મહેમાનોને આમંત્રિત કરવામાં આવ્યા હતા અલગ અલગ રાજ્યોમાંથી મુખ્યમંત્રીઓ, પૂર્વ મુખ્યમંત્રીઓ, તે તમામ લોકો સાથે મુલાકાત કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી। આપને જણાવી દઈએ, કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહ પણ આજે અહીં આવ્યા છે, સાથે સાથે અન્ય કેન્દ્રીય મંત્રી પણ આજે આ ભવ્યાથી ભવ્ય શપથવિધિ સમારોહના સાક્ષી બન્યા છે, અને તેમની સાક્ષીએ ભૂપેન્દ્ર પટેલે પોતાની નવી સરકારનું ગઠન, નવી સરકારની શપથવિધિ, અને આ સાથે આજથી ભૂપેન્દ્ર સરકાર 2.0ની શરૂઆત, કેપ્ટન તૈયાર,
ટીમના તમામ પ્લેયર્સ તૈયાર. હવે કયા પ્રકારની ઇનિંગ આગામી 5 વર્ષ માટે ભૂપેન્દ્ર પટેલ અને તેમના તમામ મંત્રીમંડળના ચહેરાઓ રમે છે તેના પર પૂરો દારોમદાર ગુજરાતની જનતાનો, કેમ કે ગુજરાતની જનતાએ ખોબલે મત આપ્યા છે. ખોબલે મત આપીને તેમને ઐતિહાસિક અને ભવ્ય રેકોર્ડ બ્રેક જીત ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ હાંસલ કરી છે.